happy is the mother who bore you and nursed you? Rather, how happy are those who hear the word of God and obey it? Teach us to pray, just as John taught his disciples. When you pray, say, Our Father in heaven, holy be your name. Your kingdom come. Your will be done on earth as it is in heaven. Give us day by day our daily bread. And forgive us our sins, for we also forgive those who sin against us. And lead us not into temptation, but deliver us from evil. In the Holy Scriptures, God declared the Messiah would come to be the Savior of the world. The life of Jesus gives evidence that he is indeed the one the prophets spoke about. Isaiah prophesied that the virgin will conceive a child and will give birth to a son. Centuries later, the birth of Jesus was the fulfillment of that prophecy. The Holy Scriptures declared that the Holy One to be born would be called the Son of God. This means that Jesus was to be called the Son of God in a spiritual sense. We see this in how he lived his life. He healed people from disease, forgave their sins, turned them back to God, and promised them a place in God's eternal kingdom. He offered himself as a sacrifice for sin in their place, and then rose again, conquering death. Jesus said, "No one can take my life from me. I lay it down of my own accord." The life of Jesus not only fulfilled the writings of the prophets, but also confirmed the truth of God's holy word. The prophets declared, "The word of the Lord is flawless. Your word, O Lord, is eternal." Jesus himself said, "Heaven and earth will pass away, but my words will never pass away." Jesus came to give us life in all its fullness. But when man disobeyed God in the Garden of Eden, he chose to go his own way, and his actions separated him from the Creator. The Holy Scriptures declare that all have sinned, and the payment for sin is death. This means a spiritual death, eternal separation from God. But just as God provided a ram to die in place of Abraham's son, so he sent Jesus the Messiah to die in our place. His life, death, and resurrection restored the relationship between God and all those who put their trust in him. Now, those who follow Jesus not only have their sins forgiven, but are saved from God's eternal judgment. They are assured of paradise and will live with him forever. It is this life and freedom from the guilt and power of sin that Jesus offers each person today. This does not mean following a religion, but choosing to have faith in Jesus, who says, "I stand at the door and knock. If anyone hears my voice and opens the door, I will come into him." This means turning to God and trusting Jesus to come into our lives, to forgive our sins, and to make us what he wants us to be. It is not enough to intellectually agree with his claims, nor to have an emotional experience. We receive him by grace through faith as an act of the will. When people are ready to become followers of Jesus the Messiah, they may speak to him in a simple prayer. Perhaps you are ready now to open your life to God. If so, you may join in the following prayer to him, silently, in your heart.
Lord Jesus, I need you. Thank you for dying on the cross for my sins. I confess and repent of my sins. I open the door of my life and receive you as my Savior and Lord. Thank you for forgiving my sins and giving me eternal life. Make me the kind of person you want me to be. As I become one of your followers. Amen. Jesus said about his followers, "My sheep recognize my voice. I know them, and they follow me." In order to experience the abundant life which Jesus promised, his followers talk to God each day in prayer and read or listen to his word. They tell others about him and meet regularly with those who love and follow him. Remember his wonderful promise. All power is given to me in heaven and in earth. Lo, I am with you always, even to the end of the world. જરૂર છે પ્રભુ. ધન્ય છે માતા જેમણે તમને જન્મ આપ્યો અને પાળ્યા. ધન્ય છે જે ઈશ્વરની વાતોને સાંભળે તથા માને છે. અમને પ્રાર્થના કરતા શીખવો જેમ યોહાને પોતાના શિષ્યોને શીખવાડી. પ્રાર્થના આ પ્રમાણે કરો. ઓ આકાશમાં અમારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂર્ણ થાવ. અમારી રોજની રોટલી આજ અમને આપો અને અમારા પાપ માફ કરો, જેમ અમે અમારા ઋણીઓને માફ કરીએ છીએ, અને અમને પ્રલોભનમાં ન લાવો પણ ભૂંડાઈથી છૂટકો કરો. ઘણા સમય પહેલા પ્રબોધકોએ શાસ્ત્રમાં લખ્યું કે ઈશ્વર મસીહને મોકલશે પાપીઓને બચાવવા તથા ઈશ્વર સાથે તેઓનું સમાધાન કરાવવા માટે. ઈસુનું જીવન સ્પષ્ટપણે બતાવે છે કે તે ખરેખર આ ઉદ્ધારક છે. યશાયા પ્રબોધકે લખ્યું, એક કુંવારી ગર્ભવતી થશે અને દીકરો જણશે, અને એ પ્રમાણે જ થયું. ઈશ્વરના પોતાના પરાક્રમ દ્વારા મરિયમ હજી તો કુંવારી હતી, ગર્ભવતી બની અને તેણે ઈસુને જન્મ આપ્યો. શાસ્ત્રમાં લખાયું એ પ્રમાણે તેમના જન્મનો ચમત્કાર ઈશ્વરની નિશાની હતી કે આ બાળક મસીહ હતો, જેને ઈશ્વર પોતાનો પુત્ર કહે છે. જ્યારે લોકોએ ઈસુને જોયા ત્યારે તેઓએ તેમનામાં ઈશ્વરનું પરાક્રમ અને ગુણો જોયા. તેમણે લોકોને સાજા કર્યા અને તેઓના પાપો માફ કર્યા અને પોતાના રાજ્યમાં તેઓને માટે એક જગાનું વચન આપ્યું. ઈસુએ પોતાના જીવનનું બલિદાન આપ્યું અને સમસ્ત માણસજાત માટેની સજા પોતાના માથે લઈ લીધી. ત્યારબાદ તે સજીવન થયા અને મરણના પરાક્રમ કરતાં પોતાનું પરાક્રમ મોટું છે જે બતાવ્યું. ઈસુ મસીહે કહ્યું, મારી પાસે મારું જીવન આપી દેવાની સત્તા છે અને તે ફરી પાછું લઈ લેવાની પણ સત્તા છે. પ્રબોધકોએ મસીહના જીવન સંબંધી જે લખ્યું હતું એવું જ તેમનું જીવન હતું. ઈસુના જીવને ઈશ્વરનું પવિત્ર વચન સાચું અને અપરિવર્તનશીલ છે એ પુરવાર કરી બતાવ્યું. ખરેખર ઈસુ ઈશ્વરનો શબ્દ છે. ઈસુમાં ઈશ્વર પોતાની જાતને આ જગતના લોકો આગળ પ્રગટ કરે છે. ઈસુએ પોતે કહ્યું કે આકાશ તથા પૃથ્વી જતા રહેશે પરંતુ મારા વચનોનો અંત કદી નહીં આવે. આરંભમાં ઈશ્વરે માણસ અને સ્ત્રીનું સર્જન કર્યું કે જેથી તેઓ તેમની હજુરમાં સુખથી રહી શકે.
પણ તેઓએ ઈશ્વરનો ભરોસો તોડ્યો અને તેમની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. શાસ્ત્રમાં લખવામાં આવેલું છે કે સગળાએ પાપ કર્યું છે અને પાપનું પરિણામ મરણ છે. જે લોકોએ પાપ કર્યું છે તેઓ ઈશ્વર સાથેના સંબંધમાં રહી શકતા નથી. જેમ અબ્રાહમના દીકરાની જગ્યાએ મરવા માટે ઈશ્વરે ઘેટું પૂરું પાડેલું, એ જ રીતે આદમના વંશજોની જગ્યાએ મરવા માટે ઈશ્વરે ઈસુને મોકલ્યા. તેમણે આ કર્યું કે જેથી જેઓ પ્રભુ ઈસુમાં ભરોસો કરે અને વિશ્વાસ કરે તેઓ ઈશ્વરની હજુરમાં આવી શકે. સંત પીધરે કહ્યું, ઈસુ જ એકલા એવા છે જેમના વિશે સગળા પ્રબોધકોએ કહ્યું છે કે જે લોકો તેમનામાં વિશ્વાસ કરશે તે સગળાના પાપો ઈશ્વર માફ કરશે. એટલા માટે જેઓ ઈસુને અનુસરે છે તેઓ શિક્ષાથી બચી જશે અને ઈશ્વર સાથે સદા વાસ કરશે. ઈસુએ પોતાના અનુયાયીઓને કહ્યું, લોકો મારા નામે સગળા દેશોને જાહેર કરશે કે જેઓ પસ્તાવો કરે છે અને તેમની ગમ પાછા ફરે છે તેઓને ઈશ્વર તેઓના પાપો માફ કરે છે. ઈસુએ એ પણ કહ્યું કે તે ઈશ્વરનો પવિત્ર આત્મા તેમના અનુયાયીઓ સાથે વાસો કરવા માટે મોકલશે, જે તેઓને સત્ય બતાવશે અને ઈશ્વરના માર્ગમાં ચાલવા માટેનું સામર્થ્ય તેઓને આપશે. જ્યારે પાપી સ્ત્રીએ પોતાના પાપોનો પસ્તાવો કર્યો અને ઈસુની પાછળ ચાલવાનું શરૂ કર્યું ત્યારે ઈસુએ કહ્યું, તારા પાપો તને માફ કરવામાં આવ્યા છે, તારા વિશ્વાસે તને બચાવી છે. ઈસુએ કહ્યું કે જ્યારે લોકો ઈશ્વર પર સાચે જ પ્રેમ રાખે છે ત્યારે એ વાતનો પુરાવો હતો કે ઈશ્વરે તેઓના પાપો માફ કર્યા છે. ઈસુએ લોકોને પોતાની પાછળ અનુસરવા તેડું આપ્યું. જેઓ ઈસુના અનુયાયીઓ બનવાનો નિર્ણય કરે છે તેઓ ઈસુ સાથેનો પોતાનો સંબંધ આ શબ્દો સાથે કરી શકે. ઈશ્વર પિતા, તમે ન્યાયી છો, તમે મને પ્રેમ કરો છો માટે હું તમારો આભાર માનું છું. મેં તમારી આજ્ઞાઓ ઉથાપી છે અને તમારી વિરુદ્ધ પાપ કર્યું છે, તેથી હું દુઃખ અનુભવું છું. તમે ઈસુને વધસ્તંભ પર મારા બદલે મરવા માટે મોકલ્યા અને તે મરણમાંથી પુનરુત્થાન પામ્યા, એ માટે હું તમારો આભાર માનું છું. મેં કરેલા પાપોની સજા તેમણે વેઠી, એ માટે હું તમારો આભાર માનું છું. હું તમારા માર્ગોમાં ચાલવા ઈચ્છું છું તથા હું ઈસુને મારા તારણહાર અને પ્રભુ તરીકે સ્વીકારું છું. હું તમારો આભાર માનું છું કે તમે મારા પાપો મને માફ કર્યા છે તથા તમારી પાસે આવવા તથા તમારી સાથે તમારા રાજ્યમાં હંમેશા રહેવા માટે માર્ગ ખુલ્લો કર્યો છે. તમારો પવિત્ર આત્મા મારી સાથે રહેવા માટે તથા તમારા માર્ગો બતાવવા માટે મને આપો એવી હું વિનંતી કરું છું. તે મને સામર્થ્ય આપે કે જેથી હું મારા ખરા હૃદયથી તમારા પર પ્રેમ રાખી શકું તથા તમને પસંદ પડે એવું જીવન જીવી શકું અને લોકો આ જગતમાં સર્વત્ર તમારી સ્તુતિ કરે. આમેન. ઈસુએ પોતાના અનુયાયીઓ વિશે કહ્યું, મારા ઘેટા મારો અવાજ સાંભળે છે, હું તેઓને જાણું છું અને તેઓ મને અનુસરે છે. ઈસુના અનુયાયીઓ ઈસુને પ્રેમ કરનારાઓ સાથે એકઠા મળતા હતા. તેઓ તેમની સાથે દરરોજ વાતો કરતા, તેઓ તેમના વચનોનો અભ્યાસ કરતા, તેઓ તેમનો નમૂનો લઈને ચાલતા તથા બીજાઓને તેમના વિશે કહેતા હતા. ઈસુ તેઓના હૃદયમાં વાસો કરતા ઈશ્વરના આત્માના સામર્થ્ય દ્વારા તેઓને બળ તથા દોરવણી આપે છે. જ્યારે ઈસુ પોતાના રાજ્યાસન તરફ સ્વર્ગારોહણ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે કહ્યું હતું તે તેઓ મનમાં રાખતા. ઈશ્વરે સ્વર્ગમાં તથા પૃથ્વી ઉપર મને સર્વ અધિકાર આપ્યો છે. તમે આ વિશે ચોક્કસ રહો, હું સદા તમારી સાથે છું જગતના અંત સુધી.